विषय पर्यावरण पाठ पहेलो छे मजानी इंद्रियो। एमां आपणे भाग एक बे त्रण चार ए शीखी गया। हवे छे भाग पांच। तो पांचमो भाग छे ए आपणे स्टार्ट करवानो छे जागवू अने ऊंघवू। तो प्राणीओने पण जागवू अने ऊंघवू एम के एनो कोई नियम स्थिर समय नक्की करेलो होय छे। तो एमां घणा प्राणीओ छे। तो केटलाक प्राणीओ अमुक ऋतુમાં લાંબી ગાઢ નિંદ્રા કરે છે। तो अमुक ऋतु सुधी आपणने कोई प्राणी जोवा नथी मळतुं। तो आपणने एम थाय के केम नहीं जोवा मळतुं होय, तो कारण के ते एनी लांबी गाढ निंद्रामां होय छे। धारो के गरोड़ी, तो गरोड़ी तमने शियाळानी ऋतुमां नहीं जोवा मळे, कारण के त्यारे एने निंद्रानो समय होय छे। तो ते एनी गाढ निंद्रामां त्यारे होय छे। ठंडीनी ऋतुमां गरोड़ीओने घरमां जोई शकाती नथी। शुं ते तमे नोंध्युं छे? ते क्यां गई हशे? शुं विचारो छो? तो हमणां कह्युं ने के ते गाढ निंद्रामां होय छे, एटला माटे ते आपणे ठंडी ऋतुमां जोवा मळती नथी। हवे छे स्लोथ। स्लोथ शुं छे? तो स्लोथ छे ते रीछ जेवू लागे छे, पण रीछ नथी, ते स्लोथ ज छे। ते दिवसना आश्रे 18 कलाक वृक्षनी डाळी पर ऊंधू लटकी अने ऊंग करे छे, अने जे वृक्ष पर ते ऊंग करे छे ते ज वृक्षना ते पर्णो खाय छे, अने ते वृक्षना पर्णो मीन्स के पांदड़ा, ते वृक्षना पांदड़ा खाय छे, अने ते पांदड़ा ज्यारे ए वृक्षना पांदड़ा पूरा थई जाय छे पछी ते बीजा वृक्ष पर जाय छे, अने पछी त्यां ते बीजा वृक्षना पांदड़ा खाय छे। स्लोथ लगभग 40 वर्षनुं जीवन जीवे छे। एटले स्लोथ 40 वर्षनुं थाय एटलुं जीवन जीवे छे त्यां तो एमनुं मृत्यु थई जाय छे, अने ते समय दरमियान ते फक्त 8 જેટલા વૃક્ષો પર જ જાય છે। એટલે એક વૃક્ષ પરથી બીજા વૃક્ષ પર ઈ 40 વર્ષનું એનું જે જીવન છે એમાં તે લગભગ એટલે કે આઠક વૃક્ષ જેટલો એ ફરે છે ત્યાં તેમનું એમ કે જીવન પૂરું થઈ જાય છે। અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા માટે વૃક્ષથી નીચે ઉતરે છે। અઠવાડિયામાં એક જ દિવસ તે વૃક્ષથી નીચે ઉતરે છે, બાકી એ બાકીના દિવસોમાં એ વૃક્ષ પર જ રહે છે। સ્લોથનો જાગતા રહેવાનો સમય અને ઊંઘવાનો સમય। તો સ્લોથનો ઊંઘવાનો અને જાગવાનો સમય કેટલો છે? તો આપણે કુલ 24 કલાક હોય છે, 24 કલાકમાંથી તેનો જાગવાનો સમય છે એ કેટલો છે અને ઊંઘવાનો સમય કેટલો છે? તો 24 કલાકની ઘડિયાળમાં બતાવવાનું હોય તે પ્રમાણે ઘડિયાળમાં જોવા મળે છે કે તેનો જાગવાનો સમય છે એ 18 કલાક છે, જ્યારે સ્લોથને ઊંઘવાનો સમય છે એ 6 કલાકનો છે। અહીં કેટલાક પ્રાણીઓના ઊંઘવાના સમય આપ્યા છે અને ચિત્રની નીચે તે દિવસ કેટલા કલાક ઊંઘે છે તે આપણે લખવાનું છે। તો પહેલા છે ગાય। તો ગાય છે એને ઊંઘવાનો સમય કેટલા કલાક જોઈએ? તો એમને 4 કલાક જોઈએ। અજગર છે એમને 18 કલાક, જીરાફને 2 કલાક, બિલાડીને જ્યારે 12 કલાક। તો આવી રીતના બધા પ્રાણીઓના સમય આપેલા છે, કોને કેટલા કલાકની ઊંઘ જોઈએ, તો એ પ્રમાણે બધાનો એમ કે આપણે કોષ્ટક બનાવેલો છે। હવે છે વાઘ। તો અહીંયા વાઘ માટેનું જે કહેવામાં આવ્યું છે કે વાઘ રાત્રે આપણા બધા કરતા 6 ગણું સારી રીતે જોઈ શકે છે, અને વાઘ છે એ આપણે જોઈએ છીએ એના કરતા પણ એને રાત્રે વધારે સારું દેખાય, એટલે કે આપણાથી 6 ગણું તે જોઈ શકે છે। વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેને ખોરાક શોધવા માટે પણ એમ કે એની મૂછો છે, પછી એની મૂછોની જે હવામાં હલનચલન છે, એની ધ્રુજારી છે, અંધારામાં આગળ વધવા માટે બધા માટે એમ કે એની મૂછ છે એ ખોરાક શોધવામાં બધી રીતે એને મદદરૂપ બની શકે છે। વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર હોય છે કે પાંદડાઓના ખડખડાટનો અવાજ સાંભળી અને પ્રાણીઓના હલનચલનનો અવાજ પણ અલગ પાડી શકે છે। એટલે કે પાંદડાનો અવાજ આવે છે, ઘાસનો અવાજ આવે છે, કોઈના હલનચલનનો અવાજ છે, એ બધો અલગ અલગ અવાજ તે સાંભળી શકે છે, અને જે દિશામાં અને કોઈ કાન વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, કઈ દિશામાંથી અવાજ આવે છે તે પેલું કરી શકે છે કે આ દિશામાંથી અવાજ આવે છે કે આ દિશામાંથી અવાજ આવે છે, એમ ચારે બાજુએથી અવાજ સાંભળવાની મદદ એમના કાન કરે છે, એટલી એની સાંભળવાની ઇન્દ્રિય તીવ્ર હોય છે।
વાઘ અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે, જેમ કે જ્યારે તે ગુસ્સામાં હોય ત્યારે અથવા તો વાઘણને બોલાવવા તે ગર્જના કરી શકે છે, ઘૂરકી પણ કરી શકે છે અને તેની ગર્જનાનો અવાજ 3 કિલોમીટર દૂર સંભળાય છે. તો વાઘ અલગ અલગ અવાજ કરી શકે છે, ગુસ્સામાં હોય તો પણ એનો અલગ અવાજ નીકળે, જ્યારે વાઘણને બોલાવવાની હોય તો પણ તેનો અલગ અવાજ નીકળે છે અને કોઈ ગર્જના કે ઘૂરકી પણ કરી શકે છે અને એની ગર્જનાનો અવાજ છે એ જ્યાં પોતે ઉભેલો હોય ત્યાંથી 3 કિલોમીટર દૂર સુધી સંભળાઈ શકે છે. દરેક વાઘનો પોતાનો કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર હોય છે. વાઘ તેના વિસ્તારને તેના પેશાબની નિશાનીથી અલગ બનાવી શકે પાડી શકે છે. એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે વાઘના પેશાબની ગંધથી પારખી શકે છે. એક વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. તો એક વાઘ છે એ પોતાના કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર ફિક્સ હોય છે. તો એક વાઘ જે વિસ્તારમાં ગયો હોય ત્યાં બીજો વાઘ જાય નહીં, કારણ કે એ બીજો વાઘ જતો હોય તો એને એકબીજાના વાઘના પેશાબના ગંધથી એમ કે ખબર પડી જાય છે અને પછી ત્યાં તે જવાનું ટાળે છે. એટલે કોઈ પણ વિસ્તારમાં એક વાઘ છે એક જ વિસ્તારમાં જાય છે. વાઘ સૌથી સાવધ પ્રાણી છે, એમ છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે. વાઘ છે એ એકદમ સાવધ પ્રાણી છે. સાવધ મીન્સ કે એમ કે એકદમ સાવધાનીપૂર્વક છે, તો પણ એનું અસ્તિત્વ છે એ એકદમ જોખમમાં છે. તમને ખબર જ છે કે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે એ કયું છે? વાઘ છે. તો એવી જ રીતના હવે શું તમે જાણો છો આજે કેટલા બધા પ્રાણીઓને મારી નાખવામાં આવે છે અને તેમના શરીરના અંગો વેચવામાં આવે છે? તો આવી જ રીતના છે કે આપણે ઘણા બધા પ્રાણીઓને એમ કે અમુક વસ્તુ આપણે જોતી હોય, અમુક પ્રાણી છે તો એની અમુક વસ્તુ કિંમતી હોય છે, તો એમને મારી નાખી અને એમનો એ ભાગ નીકાળી અને એમ કે એને કિંમતી વસ્તુ માટે અમુક પ્રાણીઓને મારી નાખવામાં આવે છે. આવી રીતના એ એમના જોખમમાં રહે છે એમનું અસ્તિત્વ. તો હાથી છે એ એના હાથી દાંત માટે જાણીતું છે. તમને ખ્યાલ જ હશે કે હાથીના દાંત છે એ એકદમ કિંમતી હોય છે. તો હાથીને મારી નાખી અને તેના દાંત આપણે નીકાળી લઈએ છીએ. તેવી જ રીતે ગેંડાને છે તેના સિંગડા, તો ગેંડાના સિંગડા પણ આપણને તેને મારી નાખ્યા પછી કામમાં આવે છે. વાઘ, મગર અને સાપને મારી નાખ્યા પછી તેના ચામડી લેવામાં આવે છે, એને કારણ કે ચામડા માટે યુઝ થાય છે. કસ્તુરી મૃગને તેનામાં રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે. અને માણસો પ્રાણીઓનો શિકાર કરે છે તેઓને શિકારી કહેવાય છે. માણસો જે પ્રાણીનો શિકાર કરે છે તેને શિકારી કહેવામાં આવે છે. તો અહીંયા પાઠ પૂર્ણ થાય છે. અને હવે પછી એમ કે તમને જે કંઈ અહીંથી હોમવર્ક આપવામાં આવે એ હોમવર્ક તમારે પર્યાવરણની એક નોટબુક બનાવવાની છે અને એ નોટબુકમાં એ PDF અહીંથી મોકલવામાં આવે તમારે હોમવર્ક કરવાનું છે.